दस वर्ष थी कांग्रेस पार्टी अहीं आगळ जीतती आवी हती। मित्रों, भारतीय जनता पार्टी ना प्रदेश नेतृत्व ने राष्ट्रीय नेतृत्व ए छेल्ला 3 महीना थी जे कई विरमगाम नी अंदर आपणा विरमगाम ना गौरव एवा हार्दिक भाई पटेल ने चार थी मन बनावी लीधुं हतुं के विरमगाम विधानसभा नी अंदर हार्दिक पटेल ने उम्मीद करवानी। अने ज्यारे पण आपणे टीवी जोईए के मीडिया जोईए त्यारे विरमगाम नी सीट हाई प्रोफाइल सीट बनती होय ત્યારે આપણે સૌએ સંકલ્પ કરીએ કે જ્યારે રાષ્ટ્રીય લેવલ અને પ્રદેશ લેવલના નેતાઓ જ્યારે વિરમગામની સીટને મેરિટ બનાવતા હોય તો વિરમગામની સીટ આપણે સંકલ્પ કરીએ કે 30,000 મતથી વધારે આપણે આ રીતે લઈને વિરમગામમાં હાર્દિક પટેલને ગુજરાત વિધાનસભાની અંદર આપણે મોકલીએ। આપણે સૌ સંકલ્પ કરીએ વસ્તુ ભારત માતા કી જય વંદે માતરમ માતા કી જય। આજે આજે આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપણા રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડા ગુજરાતનું ગૌરવ અને દેશના ગૃહમંત્રી અમિતભાઈ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ અને સી આર પાટીલ સાહેબે જ્યારે વિરમગામ વિધાનસભાના ઉમેદવાર તરીકે મને જવાબદારી આપી છે ત્યારે આપ સૌ લોકો મારા ઉત્સાહને અને મારી ઉમેદને વધારવા માટે આવ્યા એ બદલ પહેલા તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું। આજે આ નિયુક્તિ આજની આ જાહેરાત એ માત્ર હાર્દિક પટેલની નથી પણ વિરમગામ વિધાનસભાના 3 લાખ મતદાતાઓ આ વિરમગામ વિધાનસભાના હિત માટે વિરમગામ વિધાનસભાના ભવિષ્ય માટે ચૂંટણી લડીને કમળના નિશાનને જીતાડે એવી આપ સૌને અહીંયા વિનંતી કરી રહ્યો છું। આજથી આ ચૂંટણીની શરૂઆતમાં આપણી જોડે વધીને 16 દિવસ વધ્યા છે અને આ 16-17 દિવસમાં જેટલી પણ બનતી મહેનત ઉમેદવાર તરીકે દરેક વિસ્તારમાં જે જવાની હશે તેના કરતાં વિસ્તૃત જવાબદારી સંગઠનની અને કાર્યકર્તા મિત્રોની ખૂબ રહેવાની છે। ત્યારે હું સંગઠનના સૌ હોદ્દેદારોને સૌ કાર્યકર્તાઓનો પણ હૃદયથી આભાર માનું છું કે છેલ્લા 4 મહિનાથી જે રીતે આપણે સતત અન્ય પ્રવાસો દ્વારા જે પાર્ટીને મજબૂત કરવા માટેની જે મહેનત કરી છે એ મહેનતમાં જે તમે બધાએ સાથ સહયોગ આપ્યો છે એ બદલ તમારો પણ ખૂબ ખૂબ આભાર છે અને મને ભરોસો છે કે વિરમગામની અંદર કમળના નિશાનને ગાંધીનગર મોકલવા માટે જે પણ કાંઈ પ્રયાસ કરવા પડશે બધા આપણે સૌ સાથે મળીને કરીશું। વિશેષ રૂપે જે અન્ય સાથીઓ વિરમગામની સેવા માટેના જે પ્રયાસો કર્યા છે એ સૌ લોકોને પણ યાદ કરું છું અને એ સૌ લોકોનો પણ આભાર માનું છું કે એ લોકોના પણ ઘણા બધાના ફોન આવ્યા કે હાર્દિકભાઈ તમને ટિકિટ મળી આપણે બધા હવે સાથે મળીને વિરમગામની અંદર કામ કરીશું તો એ સૌનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે મારી ઉમેદ અને મારા ઉત્સાહને પણ વધારવાનો પ્રયાસ કર્યો છે। વિશેષ રૂપે અહીંયા આપણી બહેનો ઊભી છે અને આપણે બધા જાણીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીની સૌથી વધુ શક્તિ જો કોઈ હોય તો મહિલા મોરચા તરીકે બહેનોની રહી છે તો હું બહેનોને પણ વિનંતી કરું છું કે આ 16-17 દિવસના સમયગાળામાં વિરમગામ શહેર અને વિરમગામ તાલુકામાં બહેનો ડોર ટુ ડોર પ્રચાર કરીને ડોર ટુ ડોર લોકોને વાતચીત કરીને જે પણ કાંઈ મત ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર માટે લાવવાના છે ત્યારે એમના પણ ઉત્સાહને અને એમની મહેનતને આપણે વંદન કરીને એ લોકોનો પણ ઉત્સાહ અને ઉમેદ વધે એના માટે તમે બધા એમને મદદ કરો એવી મારી એક લાગણી છે। આજથી આવતીકાલથી આમ તો આપણે બધા અલગ અલગ વિસ્તારમાં લાગીશું પણ અહીંયા જે મુખ્ય મુખ્ય આગેવાનો આવ્યા છે અહીંયા માનનીય હિતેશભાઈએ જે શપથ લેવડાવી છે બૂથ મજબૂત કરવાની ત્યારે હું બધાને વિનંતી કરું કે નાનું મોટું મારા માટે કે બીજા કોઈ માટે કોઈ અન્ય માટે કોઈ ચિંતા હોય કોઈ મન દુઃખ હોય એને ભૂલીને આપણે આપણા વિરમગામને આવનારા 5 વર્ષમાં ગુજરાતનો સર્વશ્રેષ્ઠ જિલ્લો કઈ રીતે બનાવીએ એના માટે કામ કરવા પડશે। પાર્ટી તરફથી જે કાંઈ મેનિફેસ્ટો આવશે જેને આપણે ઘરે ઘરે પહોંચાડીશું પણ મારી એવી લાગણી અને એવી વિશ્વાસ છે કે આપણે વિરમગામ માટે પણ કંઈક નવો મેનિફેસ્ટો તૈયાર કરી કે આપણે બધાના આશીર્વાદથી જો વિરમગામની અંદર ચૂંટણી જીતીને ગાંધીનગર જઈએ તો આવતા 5 વર્ષમાં આપણે વિરમગામ માટે શું કરવાના છીએ એનો મેનિફેસ્ટો પણ આપણે લોકો સુધી પહોંચાડીએ। અત્યાર લગી ચૂંટણીઓની અંદર શું થયું શું ન થયું એની ચિંતા કર્યા વગર હવે આપણે શું કરવું છે એની ચિંતા આપણે બધા કરીએ એવી મારી લાગણી છે। અહીંયા ઘણા વેપારીઓ પણ છે તો વિરમગામ શહેરના વેપારીઓમાં પણ આપણે બધા વાતચીત કરીએ એમને મળીએ
એમના શું પ્રશ્નો છે, એમના શું સૂચનો છે, એની ઉપર પણ કામ કરીએ એવી મારી આપ સૌને વિનંતી છે. તમારા ઘણા બધા અહીંયા વડીલો છે જેના છોકરાની છોકરાની ઉંમરનો હું છું, ઘણા બધા એવા અહીંયા યુવાનો છે જેના નાના ભાઈની ઉંમરનો છું. માત્ર 28 વર્ષે ભારતીય જનતા પાર્ટીએ સૌથી નાના ઉમેદવાર તરીકે અહીંયા જે જવાબદારી આપી છે, તો મારી એવી આશા છે કે આપણે આ વિધાનસભાની અંદર જે 10 વર્ષનું જે મેણું આપણને મારેલું છે તે મેણું આપણે ઉતારી દઈએ, અને કમળનું ચિહ્ન જ્યારે ગાંધીનગર પહોંચે અને આપણા તમામ પ્રશ્નો જ્યારે ગાંધીનગર લઈને જઈએ અને આપણો ધારાસભ્ય ત્યાં આપણા પ્રશ્નોનું નિરાકરણ કરી દે એવી તૈયારી સાથે તમારા બધાનો સાથ માગું છું. કદાચ ચૂંટણીમાં તમને કદાચ ફોન ન કરી શકીએ, દોડધામ હોય તો મોટું મન રાખીને, ઘરનો છોકરો હોય તો ભૂલ કરે તેના કાન તમે પકડી શકો, 70 વર્ષના 60 વર્ષના 50 વર્ષના ઉમેદવારના તમે કાન ન પકડી શકો, તો તમારો તો સૌથી આનંદનો વિષય છે કે તમે 27 વર્ષના છોકરાનો કાન પકડીને કહી શકશો તારી આ ભૂલ છે, મારે આટલું કરવું જોઈએ, અને તમે મને સૂચન આપશો તો મને વધારે ગમશે. હું કોઈ ભલે ગમે એટલા મોટા હોય પણ છોકરો મોટો થાય તો ઘરમાં નાનો જ લાગે, તો અમે આ ઘરમાં છીએ અને આ ઘરમાં અમે નાના જ છીએ, તો તમારા સૂચનો અમને બધાને મળે, તમારા સૂચનો થકી આપણે આ સીટ કઈ રીતે જીતીએ બસ એની ચિંતા બધાએ કરવાની છે. અત્યારે તમારી જવાબદારી છે, પછી મારી જવાબદારી છે, અને ક્યારે ફરિયાદ નહીં આવે એનું વચન પણ આજે હું તમને આપું છું. આપણે જીતીને ગાંધીનગર જઈએ, અને ભગવાન કરે નરેન્દ્રભાઈ અને અમિતભાઈના આશીર્વાદ આપણે વિરંગામ માટે રહે અને કંઈ વધુ સારું થાય એના માટેનો આ બધો પ્રયાસ છે. સગા સંબંધીઓ, લાગતા વળગતા મિત્રો જ્યાં ત્યાં ફોન કરીને કહેવાય ત્યાં ફોન પણ કરજો. કાર્યાલય ખોલીએ તો કાર્યાલય ઉપર આપણે સમયાંતરે આવીએ, પછી આપણે વિસ્તારમાં લાગીએ. પણ મારી એક વિનંતી વિરંગામ સિટી માટે ખાસ છે કે ગઈ વખતે આપણે માત્ર 50% મતદાન થયું હતું વિરંગામ સિટીમાં, 26,000 મતદાન 50,000માંથી, માત્ર 50,000 મતદાનમાંથી 26,000 મતદાન, એમાંથી બેન 1650 પ્લસ હતા. તો જો એ 26,000 મતદાનને આપણે 40,000 કે 35,000 કે 38,000 હું તો કહું 45,000 જો પહોંચાડીએ તો વિરંગામ સિંહ નરેશભાઈ 5,000-7,000 પ્લસ આપી શકે, અને જો 5,000-7,000 પ્લસ આવે તો એવું માનું છું ક્યાંક નાનું મોટું કચાસ રહે તો એ અહીંયા આપણે પૂરી કરી શકીએ. વિરમગામ માટે અમે એફિડેવિટ તો કાલે કરવાના હતા, આજે બધા તમે છો તો આપના માધ્યમથી એવું કહું છું કે વિરમગામ વિધાનસભાના લોકોના આશીર્વાદથી જો ધારાસભ્ય બનીશું તો ધારાસભ્ય માટેનો આવતો તમામ પગાર, પાંજરાપોળ, સામાજિક સંસ્થાઓ, ટ્રસ્ટ દ્વારા ચાલતી જે સ્કૂલો છે એની અંદર બધો પગાર આપણે લોકો એની અંદર આપી દઈશું. એનું એફિડેવિટ પણ કરશું કે ત્રણેય પાંજરાપોળમાં કેટલા કેટલા આપીશું, ટ્રસ્ટ સંચાલિત મહિલા છાત્રાલયમાં કેટલા આપીશું. તો મારી એક વિનંતી છે કે આ ચૂંટણી કે નેતા કોઈ બીજા હેતુ માટે નહીં, માત્ર ને માત્ર મારું વિરમગામ છે, મારું વિરમગામ દુનિયામાં સારામાં સારું વિરમગામ બને એના માટે આપણે બધા સામે રાખીએ. વધારે સમય નથી લેવો, તમે બધા અહીંયા આવ્યા, તમે બધાએ અમારું સ્વાગત કર્યું, અમારો જોશ વધુ મજબૂત કર્યો, એ બદલ ફરી એકવાર આપનો આભાર. તાલુકા સંગઠન, શહેર સંગઠન, જિલ્લા સંગઠન અને પ્રદેશ નેતૃત્વનો પણ આભાર કે એક નાના દીકરાને એક ખિસકોલી બનીને નવો રામ સેતુ વિરમગામથી ગાંધીનગર પહોંચાડવાનો જે રામ સેતુ છે એમાં આપણે ખાતરી રાખીએ. મને ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.